આજના આ વિડીયોમાં હું તમારી સાથે ફીકા લાગતા પૌવાને ટેસ્ટી કેવી રીતે બનાવશું, સાથે અગર જો તમારા પૌવા ગીચો થઈ જતા હોય, છૂટા છૂટા ન બનતા હોય અને પૌવા બની ગયા પછી એ સૂકા પડી જતા હોય એટલે કે કોરા થઈ જતા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. ફૂડીઝ ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો ટેસ્ટી પૌવા બનાવવા માટે આપણે અહીં જાડા પૌવા લીધા છે. તો અહીં આપણે નાયલોન પૌવાનો ઉપયોગ નથી કરવાનો, જે બટેટા પૌવામાં જાડા પૌવાનો ઉપયોગ થતો હોય છે એ લીધો છે, જે આપણે ટોટલ 3 કપ જેટલું લીધું છે. ને આ પૌવા ઘરમાં મોટા 5 વ્યક્તિઓને થઈ જાય એટલી ક્વોન્ટિટીના તૈયાર થાય છે. તો આ પૌવામાં કચરો આવતો હોય છે તો મેં અહીં ચાળણી લઈ લીધી છે. એની અંદર આપણે પહેલાં નાખીને આવી રીતે ને ચાળી લેવાનો છે. તો જે એક્સ્ટ્રા કચરો હશે કે નીચે પાવડરવાળો હશે ભાગ એ નીચે આરામથી નીકળી જાય છે. તો તમે અહીં જોઈ શકો છો પ્લેટમાં બધો કચરો આવી ચૂકેલો છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આ જે પૌવા છે એ મેટા હોય છે એટલે તે આને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીં આ પૌવાને આપણે ચાળી લીધા છે. હવે આ પૌવાને આપણે છૂટ પાણીથી ધોઈ લઈશું. તો નળ નીચે જ આપણે આ પાણીને ધોવાના છે. તો ચાળણીમાં આવી રીતે પૌવાને રાખીને આપણે ધોશું તો આરામથી જે પૌવામાંનો કચરો હશે એ ધોવાઈ જાય છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલું ડસ્ટી પાણી આપણું નીકળી રહ્યું છે. તો જ્યાં સુધી થોડું સાફ પાણી ન નીકળે ત્યાં સુધી આપણે આવી રીતે ઘસીને ધોઈ લઈશું. ચિંતા બિલકુલ પણ ન કરતા. આમ કરવા છતાં પણ આપણા પૌવા છૂટા છૂટા બનશે તે તમે આગળ જોશો. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે પૌવા આપણા હવે સાફ થઈ ચૂક્યા છે. તો હવે વધારાનું પાણી છે એને આવી રીતે આપણે ઝાટકી લેશું એટલે નીચેથી બધું પાણી નીકળી જશે અને ઉપરથી સેજ આપણે દબાવી પણ લેશું એટલે જે વધારાનું પાણી હશે એ બધું જતું રહેશે. હવે અહીં મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો આ પીવાનું પાણી છે એને આવી રીતે આપણે ઉપર રેડી દઈશું અને આમને આમ થોડુંક ઝાટકી લેશું અને નીતરવા માટે મૂકી દઈશું. આનામાંથી હવે આપણે બહુ પાણી સ્ક્વીઝ નથી કરવાનું, ખાલી હલકા એવા આવી રીતે એને મિક્સ કરી લેશું અને આને આપણે 15 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. અહીં આપણે હાથ દઈને નીચોવેલા નથી પૌવાને, ફક્ત એને ઝાટકી લીધું છે. જ્યારે એક્સ્ટ્રા પાણી હશે એ નીકળી ગયું છે. હવે અહીં 15 મિનિટ થઈ ચૂકી છે અને તમે પૌવા જોઈ શકો છો કે પૌવા આપણા એકદમ ફૂલી ચૂકેલા છે. હવે અહીંયા તમને બતાવી દઈશ કે આ પૌવા બિલકુલ પણ ગીચો નથી થયા એટલે કે એકબીજામાં ચોટેલા નથી બન્યા, એકદમ છૂટા છૂટા પૌવા બન્યા છે. હવે પૌવા લાંબા સમય સુધી મોઇશ્ચરવાળા રહે સાથે ટેસ્ટી બને એ માટે કરીને હું આ સમય જ પૌવાની અંદર અમુક મસાલાઓ એડ કરી દઉં છું. તો સૌપ્રથમ આપણે 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખેલું છે, જેના કારણે જે પૌવા છે એ બન્યા પછી પણ કોરા નહીં બને. સાથે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આ સમયે મીઠું નાખી દેવાથી પૌવામાં એક સરખા ભળી જાય છે. સાથે 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. આનાથી પૌવાનો કલર ખૂબ જ સરસ આવે છે જો અગર આ સમયે તમે પૌવામાં હળદર નાખી દો છો તો. હવે લાંબા સમય સુધી સોફ્ટ બન્યા રહે ને એ માટે કરીને આપણે આ સમયે જ ખાંડ નાખી દઈશું. તો મારી પાસે અત્યારે ખાંડનો પાવડર હતો તો મેં 3 ટીસ્પૂન જેટલું લીધું છે અને સાથે લીંબુનો રસ નાખી લઈશું. હું ખાતરી સાથે કહું છું કે આ રીતે અગર તમે પૌવા બનાવશો તો તમારા પૌવા છે લાંબો સમય સુધી સોફ્ટ બન્યા રહેશે, છૂટા છૂટા બનશે અને ટેસ્ટમાં એ અવ્વલ બનશે. તો અહીં તમે જોઈ શકો છો પૌવાનો કલર કેટલો સરસ આવે છે. બધી વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે. અહીં પૌવામાં આપણે પાણી પણ ઉમેરેલું અને લીંબુનો રસ પણ ઉમેરેલો, જેના કારણે પૌવાને વઘાર્યા પછી પણ એ ઠંડા થઈ ગયા પછી પણ એ કોરા નથી પડતા. હવે આ પૌવાને આપણે સાઈડમાં મૂકી દીધા છે. વઘાર માટે આપણે અહીં 5 ટેબલસ્પૂન જેટલું અત્યારે હું તેલ લઈ રહી છું, કારણ કે આમાં આપણે બટેટાને સેલો ફ્રાય કરીને લઈશું. તો અહીં તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. મેં 2 નાની સાઇઝના બટેટા લીધા છે જેને રફલી ચોપ કરી લીધા છે. તો હું અહીં બટેટાને તળીને લેવાનું પસંદ કરું છું. તો અહીં આપણે બટેટા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન રંગના ન થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. અને અહીં બટેટા ચડ્યા પછી પણ ફીકા ન લાગે એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો લગભગ 2 થી 3 ચોપટી જેટલું મીઠું નાખીશ. વધારે મીઠું ન પડી જાય એ વાતનો ખાસ ખ્યાલ રાખજો. સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી પકવી લેશું. હવે આમાં મીઠું પણ નાખી દીધું છે તો ઢાંકણ પર ઢાંકી દેશું, કારણ કે બટેટા ત્યારે નવા આવે છે તો એને પકતા વાર લાગે છે. તો અહીં 7 મિનિટ સુધી મેં બટેટાને પકવી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ચૂક્યો છે અને એનું જે બહારનું લેયર જ્યારે ક્રિસ્પી બને છે તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અહીં બટેટા આપણા તૈયાર થઈ ચૂક્યા છે જેને આપણે પ્લેટમાં કાઢી લેશું.
તો આવી રીતે એકવાર પૌવા બનાવીને જોજો. તમે જે જૂની રીતોથી બનાવતા હશો ને પૌવા એ ભૂલી જવાના છો. અત્યારે આપણું તેલ પણ ગરમ છે, તો આ સમયે આની અંદર આપણે હવે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, જેથી પૌવા પચવામાં વાંધો ના આવે. 1/2 ટીસ્પૂન જેટલું જીરું અને 1/2 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. અહીં આ બંને વસ્તુને સારી રીતે તતડાવી ખૂબ જ જરૂરી છે, નહીંતર જ્યારે પૌવા આપણે ખાશું તો એ મોંમાં આવે છે, જે બિલકુલ પણ સારું નથી લાગતું. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે બધું તતડી ચૂક્યું છે. હવે અહીં મેં તીખાસ માટે 2 તીખા મરચાં લીધા છે, ઝીણા સમારેલા, અને આદુનો ટુકડો લીધો છે 1/2 ઇંચ જેટલો. અત્યારે રાઈ જીરું તતડી ચૂક્યા છે, 8 થી 10 લીમડાના પાન નાખ્યા છે. હવે આની અંદર આપણે આદુ અને મરચાં નાખી દઈશું. આદુ છે એ અહીં ગેમ ચેન્જરનું કામ કરે છે, કારણ કે યુઝ્યુઅલી આપણે બટેટા પૌવામાં આદુનો ઉપયોગ નથી કરતા હોતા, પણ મારા ઉપર વિશ્વાસ રાખીને એકવાર આદુ નાખી જોજો. ખરેખર કહું છું, ખૂબ જ સ્વાદિષ્ટ ટેસ્ટ આવે છે. હવે આની અંદર આપણે એક મોટી સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એ નાખી દઈશું. તો અહીં ડુંગળીને આપણે કલર નથી આપવાનો, ફક્ત એની કચાશ દૂર કરવાની છે. તો એનો ક્રંચ મેન્ટેન રહે ને એ વાતનું ધ્યાન રાખજો, જેથી ખાતી વખતે છે ને એ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો ડુંગળી સેજ આપણી સોફ્ટ થઈ ચૂકી છે, પણ એકદમ ઘડી નથી ચૂકી. તો આ સમયે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. ચિંતા ન કરજો, બિલકુલ પણ પૌવામાં હળદરનો ભાગ વધારે નહીં લાગે. આવી રીતે પૌવા બનાવશો તો એ સ્વાદિષ્ટ જ બનવાના છે. હવે આની અંદર આપણે પૌવા નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો પૌવાને આપણે છૂટ પાણીથી ધોયેલા છે, પાણી પણ નાખેલું છે, છતાં પણ આપણો એક દાણો છૂટો બનેલો છે. હવે આ મેં અહીંયા એક મોડું મરચું લીધું છે, જેને ઝીણું ઝીણું સમારી લીધું હતું. આનો ક્રંચ પૌવામાં સ્વાદિષ્ટ લાગે છે. સાથે જે બટેટા તળીને રાખ્યા હતા એ નાખ્યા છે ને એક મુઠ્ઠી ભરીને ઝીણી સમારેલી કોરી કરેલી કોથમીર નાખેલી છે. અને હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું. આનાથી પૌવાનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. યુઝ્યુઅલી લાલ મરચું પાવડર પૌવામાં નથી પડતું હતું, પણ એકવાર આ રીતે બનાવી જોજો, તમને ખરેખર ભાવશે. સારી રીતે મિક્સ કરી લેશું. અને અહીં તમે પૌવાનું ટેક્સચર જોઈને જ કહી શકો છો કે આ પૌવા કેટલા મોઇશ્ચરવાળા છે, એક દાણો છૂટો બનેલો છે. અને આ પૌવા ખાધા પછી તમે તમારી જૂની રીતે કોઈ દિવસ નથી બનાવવાના, એ હું ખાતરી સાથે કહું છું. અહીં જોઈ શકો છો પૌવાનો કલર, ટેક્સચર. આ સમય પૌવા સેજ ટેસ્ટ કરી લેવા, જેથી ગળપણ કે મીઠું કાંઈ પણ ઓછું લાગતું હોય તો નાખી શકો છો. મને આ સમયે થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું હતું, એટલે મેં મીઠું નાખ્યું છે. સાથે મેં 2 ટેબલસ્પૂન જેટલી બુરું ખાંડ નાખી છે. અહીં ગળપણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આ મારા ટેસ્ટ પ્રમાણે મને ઓછું લાગતું હતું, એટલે મેં 2 ટેબલસ્પૂન જેટલું ઉમેરેલું છે. સાથે અડધા લીંબુનો રસ મેં નાખ્યો છે ખટાશ માટે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ ઉપર થાળી ઢાંકીને આપણે 1 મિનિટ સુધી આ પૌવાને ચડવા માટે મૂકી દઈશું, જેથી પૌવાની અંદર બધા મસાલો લાગી જાય. તો 1 મિનિટ અહીં થઈ ચૂકી છે. તો આ પૌવા તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, છેલ્લે ગાર્નિશિંગ માટે આપણે થોડી કોથમીર નાખી છે. અને ચાલો હવે આ પૌવાને આપણે પીરસી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં પેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.